friends, welcome back once again. This is your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. Friends, આપણે ઘણી બધી અત્યાર સુધી રેસીપી કરેલી છે. લગભગ આઈ થિંક અત્યારે આપણા વિડીયોઝ જુઓ તો 150 ઉપર આપણા બધા રેસિપીઝના વિડીયો થઈ ગયેલા છે. પણ એક વસ્તુ આપણે જે સામાન્ય રોટલી કેવી રીતે કરવી, ફુલકા, ચપાતી, એ આપણે હજુ સુધી નથી કરી. મને ઘણા લોકોએ રિક્વેસ્ટ કરેલી હતી, ખાસ કરીને જે બેચલર્સ હોય અથવા નવા કિચનમાં એન્ટર થતા હોય, વિદેશ જવાના હોય, એ લોકોએ મને ખાસ રિક્વેસ્ટ કરેલી હતી. તો આજે હું રોટલી, ચપાતી અથવા ફુલકા એ કેવી રીતે બનાવવા એ આપણે જોઈશું. સાવ બેઝિક વિડીયો આપણો છે, તો તમે ખાસ આ વિડીયો જોજો. સો ફ્રેન્ડ્સ, ફુલકા રોટલી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે પરાત લઈશું. તમે મોટું બોલ બી લઈ શકો છો. જેટલું મોટું હોય એટલું એકચ્યુઅલી ઇઝી પડશે. સ્પેશિયલી જે ન્યૂ કમર છે, પહેલી વાર રોટલી બનાવે છે કે શીખે છે, એ આવી રીતના આવું જ વાસણ લેજો મોટું, તો તમને ઇઝી પડશે. તો આવી રીતના મેં નેપકિન રાખ્યો છે, થોડો ભીનો છે, જેથી આ ઉપર આમ એકદમ હલે નહીં એવું. પછી આમ એકદમ બધું હલતું હોય તો તમને મજા નહીં આવે. પ્રોફેશનલી આવી રીતે જ કામ થતું હોય. ઓકે, સો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ અહીંયા તમે જોઈ શકો છો કે આ ઘઉંનો લોટ છે. સાદો જે ઘઉંનો લોટ હોય એ જ છે. ચાળીને લેવાનો છે. ચાળવાની પ્રોસેસ મેં ખોટી લાંબુ કરવા મને નથી લીધી, પણ તમે ચાળજો ખાસ. હવે આટલા લોટમાંથી લગભગ 20 જેવી હું માનું છું નાના ફુલકા થઈ શકે છે. તમને હું મેઝરમેન્ટ પછી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો સૌથી પહેલાં આપણે અહીં રીંગ બનાવીશું. આવી રીતે રીંગ બનાવી. હવે તમે જો મીઠું તમે રોટલીમાં નાખતા હોય તો નાખજો. અમે જનરલી નથી નાખતા રોટલીની અંદર, તો હું નથી નાખતો. તો 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું. સાદું રિફાઇન્ડ ઓઇલ જ છે. હવે પાણીમાં એડ કરું છું. આમ પાણી ફ્રેન્ડ્સ હુંફાળું હોય તો વધુ સારું. હવે પહેલાં ઓઇલ પાણી મિક્સ કરશું આવી રીતે. અને હવે આવી રીતના સાઈડમાંથી લોટ કરી અને મિક્સ કરવાનું છે. પહેલાં ગુંદવાનું નથી, જે નીડિંગ કે એ નથી કરવાનું. પહેલાં આવી રીતના મિક્સ કરવાનું છે ફિંગરથી જ. ઓકે, અત્યારે એક જ હાથનો યુઝ કરજો, બીજો હાથ તમારો ચોખ્ખો જ રાખજો. હવે પણ થોડું જરૂર મુજબ હું પાણી એડ કરતો જઈશ અને મિક્સ કરતો જઈશ. એક સાથે પાણી ન નાખી દેશો જાજુ, તો પછી કંટ્રોલ કરવો અઘરો પડશે તમારે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આવી રીતના આપણો ધીમે ધીમે બંધાવા માંડ્યો છે. તો સાઈડમાંથી આ જેટલો લોટ હોય આવી રીતના તમે કવર કરતા જજો. ઓકે, અને લોટને હંમેશા તમારે આમ પલટ શું કહેવાય, ઉછાળ આમ ફેરવવાનો નહીં. તમારે આવી રીતે જો એકવાર થોડો બંધાઈ ગયો પછી આવી રીતે રાખી અને આપણી જે મુઠ્ઠી એનાથી આવી રીતનું કરવાનું. હાથ સાથે ભીના કર્યા પછી આવી રીતના. આને ગુજરાતી ભાષામાં કુણવવું એવું કહે છે, અધરવાઇઝ નીડિંગ. આપણે ફાઇનલ સ્ટેજ ઉપર આવ્યા છીએ. તો હું 1 ચમચી જેટલું તેલ લઉં છું અને જો આવી રીતના. હવે થોડા હાથ ભીના કરી અને પાછું આપણે કરવાનું છે. આ કરવાથી ફ્રેન્ડ્સ તમારો એકદમ લોટ સરસ સોફ્ટ થશે. તો સોફ્ટ તો બાંધવાનો જ, પણ એવું નથી કે ઓવર સોફ્ટ કરી નાખ્યો એટલે તમારો લોટ સરસ જ થશે. હવે જો આપણો સરસ થઈ ગયો છે, એકદમ સોફ્ટ. હવે આપણે ભીનું કપડું ઢાંકવાનું છે, ડેમ જે ક્લોથ હોય, અને રેસ્ટ દેવાનો છે. સીધી રોટલી નથી બનાવવાની. રેસ્ટ દેશો તો જ એ સોફ્ટ બનશે. અને એટલીસ્ટ હાફ એન આવર તો આપણે રેસ્ટ કરવા દઈશું જ. તમે અથવા જો તમારે સાંજે કેવી રીતના કરવું હોય તો તમે એકદમ સિલ્વર ફોઇલમાં રાખી શકો છો. ઇવન નેક્સ્ટ ડે બી તમે યુઝ કરી શકો છો. એક દિવસ કશું નથી થતું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ. જો મેં લગભગ 1 કલાક જો રેસ્ટ આપેલો હતો, તો આપણો જે ડો હતો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. રેસ્ટ મસ્ત લીધેલો છે. હવે આપણે રોટલી વણવાની શરૂઆત કરીશું અને કેવી રીતે કૂક થાય એ જોઈશું. તો આને હું અત્યારે પાછું ઢાંકી દઉં છું. પાટલો થોડો ડ્રાય જે ફ્લાવર હોય એ જ છે.
જેથી અટામણ માટે. એટલે એ જ આપણો ઘઉંનો લોટ જ છે. ચીપિયો, વેલણ અને આ લોઢી છે. જસ્ટ ફ્રેન્ડ્સ બધાને ખબર જ હોય છે, પણ હું તમને આ ચીપીઓ અને વેલણ એના માટે બતાવું છું કે ઘણીવાર વિદેશમાં છોકરાઓ રહેતા હોય છે અથવા જે નવા છે એને બધું શીખવા પડે એના માટે. હવે ફ્રેન્ડ સૌથી પહેલું કામ એ કરીશું કે આપણે નાના આપણા રોટલી ફુલકા જેટલા કરવા છે એના નાના લુવા કરી લઈશું. તો હવે સાઇઝ તમારા ઉપર ડિપેન્ડ છે. તો નાના આપણે પહેલાં લુવા પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ આવી રીતે છે લુવા પાડી અને હું આવી રીતે નાના પેડા બનાવી લઉં છું, જેથી તમને ઇઝી પડે. તમે એક કરીને બી કરી શકો છો, પણ એમાં ટાઈમ પછી કન્ઝ્યુમ થાય એટલો થાય. એટલે હવે આપણા રેડી થઈ ગયા છે. આપણને ખબર પડે જો કેટલી રોટલી આપણી આમાંથી બનશે. હવે પાછો આને ઢાંકી અને રોટલી વણવાની છે. નેક્સ્ટ કામ એ કરવાનું છે, લોઢી તમે ગેસ ચાલુ કરી દેજો ધીમા તાપ ઉપર. અને આપણે જો એક આવી રીતે નાનું લઈ લીધેલું છે રાઉન્ડલ્સ. હવે આપણે એને સૌથી પહેલાં ડ્રાય ફ્લાવરમાં થોડું આવી રીતના લગદોડીશું અને એક્સેસ બધો ફ્લાર કાઢી લઈશું. હવે આ વણવાનું છે. વણવાનું વસ્તુ એવી છે ને મિત્રો, તમે પ્રેક્ટિસ તમારે કરવી જ પડશે. જ્યાં સુધી પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી રાઉન્ડ નહીં આવે તમારે. એટલે પહેલાં તમારે ગમે એવા નકશા જેવી થાય તમે ન ચિંતા કરશો. આપણે અત્યારે મહત્વ એ છે કે લોટ વ્યવસ્થિત તમે એકવાર તમારે બાંધતા શીખી જાઓ. વણતા તો પછી થોડી રોટલી કરશો એટલે પ્રેક્ટિસ થઈ જશે. તો આ ફ્રેન્ડ્સ થોડી આપણે જો ધીમે ધીમે જોઈએ. રોટલી એની રીતે ફરે જ રાખે છે. રોટલી ચોંટવા માંડે થોડી, એટલે તમે થોડો ફ્લાર આવી રીતના લઈ અને પાછું ડસ્ટ કરી અને આવી રીતના જુઓ રોટલી જો એની મેરેજ ફરે છે. એવું નથી ફ્રેન્ડ્સ કે સ્પીડમાં જ કરવું. ઇનિશિયલી તમે કરતા ધીમે ધીમે કરજો. મારે બી ઇવન આજના દિવસ સુધી મને બી પ્રોબ્લેમ આવે છે ઘણીવાર. તો ફ્રેન્ડ જો એકદમ આપણી સરસ રાઉન્ડ થઈ ગઈ. મેં ધીમે ધીમે કરેલી હતી અને બધી જે કિનારીઓ હોય એ બી તમારે પતલી રાખવાની છે. તમારે ધ્યાન રાખવાનું છે. ગેસનું બી સેમ ટાઈમ તમારે ધ્યાન રાખવાનું છે. ઓવર ગરમ થઈ જશે તો ઇસ્યુ થશે, સાવ બહાર કાઢી લેશો તો બી ઇસ્યુ થશે. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે રોટલી મૂકી દઈશું આમાં. જેવી આપણે રોટલી નાખીએ જો તરત એકવાર આમ કાઢીને પાછી મૂકી દેવાની, જેથી ચોટી ના જાય. એક ટીપ છે તમારા માટે. હવે જો એ ચોટશે નહીં ફ્રેન્ડ્સ, તમે જો આવી રીતના ચલાવશો તો બી. અને અગેન આપણે વાઇટલ સાઈડ એ જોવાની છે. જો થોડા વ્હાઇટ સ્પોટ આવે વ્હાઇટ ઉપરથી છે એટલે ટર્ન કરી દેવાની. નીચેથી હવે થોડી કૂક થાય એટલે તરત જ આપણે સીધા આપણે ડાયરેક્ટ ફ્લેમ ઉપર. જો કેટલો મસ્ત એકદમ દડો થયો. હવે આપણે સીધી અહીંયા લઈ. તમે ફ્રેન્ડ જરાય એવું ચિંતા ન કરતા, પહેલી વારમાં ન થઈ તો મારે હજી ઇસ્યુ થાય છે, ઘણીવાર નથી થતી. તો જસ્ટ મેં ફ્રેન્ડ્સ મારો ભામ રાખ્યો છે, જેથી તમને ખ્યાલ આવે કે લગભગ આ જો 5 થી 6 ઇંચ જેટલી આપણે રોટલી ફુલકા આપણા થયા છે. ફુલકા મોસ્ટલી આનાથી બી નાના હોય છે, પણ ઘરે આપણે સૌરાષ્ટ્રમાં આ રીતની રોટલી કરીએ છીએ આપણે. તો લગભગ 6 ઇંચ જેટલું તમે કહી શકો છો. અને ફ્રેન્ડ્સ તમારે પહેલી વારમાં ચોટી જાય થોડી આવી રીતના ઉખેડીને પછી પાછી ત્યાં આમ જ કરી દેવાની. ઘણી વાર તમારી ઇન્સ્ટન્ટ ચોટી જશે. અને ગેસ પાછો આપણે જેવી રોટલી મૂકી થોડો મીડિયમ કરી નાખવાનો છે. અને જો હલાવું છું તમે જોઈ શકો છો રોટલી ચોટેલી નથી જરાય. નીચે ચોટી ગઈ તો પ્રોબ્લેમ થશે તમારે. હવે ફ્લિપ કરવાની છે આપણે. ઓકે, તો હાથેથી ફાવે અથવા તમને આવી રીતે ફ્લિપ કરી દીધી. હવે ફ્રેન્ડ્સ તમારે ધ્યાન રાખવાનું નીચેથી પૂરી કૂક કરી લેવાની છે. અને ઊંધી સાઈડ જો તમે આ પ્રોસેસ જોજો, સીધી હવે ઓલી સાઈડ ગેસ ઉપર મૂકવાની છે. એટલે જો ફૂલીને એકદમ સરસ દડો થઈ ગયો. અને બીજી એક વસ્તુ ક્વિક કરી અને આપણે રોટલી કાઢી લીધી. અને ઉપરથી મસ્ત તમારે ઘી બટર જે તમારે કરવું હોય, અથવા પ્લેન તમને ભાવતી હોય તો પ્લેન. ઘીમાં જરાય કંજુસાઈ ન કરતા. સો ફ્રેન્ડ્સ હવે આપણે એક એક્ઝામ્પલ જોઈએ. જો મેં મારા વાઈફને બધું સોંપી દીધેલું છે, તો એ તમે જોઈ શકો છો કેટલી સ્પીડમાં કરે છે. એમને મોસ્ટલી પ્રેક્ટિસ હોય એટલે એ જ છે કે
ઘરે આપણા મમ્મીને તમે જોઈ શકો છો, બહેન અથવા ભાભી જે રેગ્યુલર રોટલી કરતા હોય, એકદમ એમને સ્પીડમાં કામ થતું હોય બધું. જો એકદમ સરસ રાઉન્ડ રોટલી કરી છે. હવે આપણે તવા પર મૂકી એ જોઈએ. તો એકવાર કાઢી અને પાછી ચોટી ના જાય ફ્રેન્ડ્સ. હવે અગેન આપણે જોવાનું છે કે ઉપરથી વ્હાઈટ સ્પોટ આવવા માંડે, એકદમ વ્હાઈટ થઈ જાય એટલે આપણે ટર્ન કરવાની છે. હવે નીચેથી ફ્રેન્ડ્સ જો એકદમ મસ્ત જો ફ્રેન્ડ્સ કેટલો સરસ ફૂલકું થયું. સો મિત્રો, આટલી મસ્ત આપણી ચપાતી હોય, ફુલકા હોય અને ઉપર ઘી ના હોય તો જરાય મજા ના આવે. મને તો એકદમ ઘીથી લથપથ હોય એવી જ રોટલી ભાવે. તમે ઘી, બટર અથવા તમે પ્લેન બી એન્જોય કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણી ફુલકા રોટી હવે રેડી થઈ ગઈ છે. અને મેં ટ્રાયંગલ આવી રીતના વાળીને સર્વ કરે છે, કારણ કે ઓબ્વિયસલી ફુલકા તો રહેવાના નથી, પણ એકદમ સોફ્ટ છે. અને મેં આપણી જે ચપાતી છે, ફુલકા છે, એને મેં કાજુ ગાંઠિયાના શાક સાથે સર્વ કર્યું છે. તો આજનું મારું એકચ્યુઅલી લંચ છે. કાજુ ગાંઠિયાની રેસીપી આપણે ઓલરેડી આપણા ચેનલ ઉપર મૂકી દીધેલી છે. તમે ખાસ જોજો, એની લિંક મેં ઓલરેડી ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટનમાં આપી દીધેલી છે. તો આ સામાન્ય આપણે રોટલી કેવી રીતે બને છે, આપણું સ્ટેપલ ફૂડ છે રોજિંદાનું. તો મિત્રો, ખાસ જે નવા કિચનમાં આવતા હોય, વિદેશ જવાના હોય, અથવા જેને રોટલી બનાવતા હજી સુધી નથી આવડતી મારા જેવાને, એ લોકો માટે આ ખૂબ કામની છે. તો બસ મિત્રો, આવી રીતે તમારી ચેનલ જોતા રહો અને શેર કરતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ. I'm your Darshan signing off. Goodbye.